મિત્રો, નીલમાધવ સ્કૂલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધોરણ 3 વિષય ગણિત એમાં પુસ્તકમાં પ્રકરણ નંબર 5 આકાર અને ભાત ભણી રહ્યા છીએ। તેમાં બાળ મિત્રો આપણે આગળના વિડીયોમાં પાના નંબર 63 સુધી ભણી ગયા છીએ। આજે આપણે પાના નંબર 64ની શરૂઆત કરવાની છે। તો બધા બાળ મિત્રો મારી સાથે પાના નંબર 64 કાઢો। તેમાં કહ્યું છે બાળ મિત્રો કે કેટલીક વસ્તુઓની ધાર વક્ર હોય છે। દાખલા તરીકે આ પૈડું તમને આપ્યું છે તો એની ધાર કેવી છે બાળ મિત્રો? ચિત્રમાં દેખાય છે વક્ર છે ને, પછી થાળી છે તો થાળીની પણ કેવી હોય? વક્ર ધાર હોય, બરાબર છે। તો અહીંયા આપણને એવું કીધું છે કે તમારી આજુબાજુ જુઓ અને સીધી અને વક્રધારવાળી વસ્તુઓ જુદી પાડો અને ઓળખી બતાવો। બીજા પ્રશ્નમાં એવું કીધું છે કે સીધી ધારવાળી વસ્તુઓને ખૂણા હોય છે? તો હા, તેમાં લખવાનું છે હા કે સીધી ધારવાળી વસ્તુઓને ખૂણા હોય છે। ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે વક્ર ધારવાળી વસ્તુઓને ખૂણા હોય છે? તો ના, વક્ર ધારવાળી વસ્તુઓને ખૂણા હોતા નથી। તો ત્રીજા પ્રશ્નમાં જવાબ આવશે ના। ત્યાર પછી ચોથો પ્રશ્ન છે જેને સીધી ધાર અને વક્ર ધાર બંને હોય તેવી વસ્તુ શોધવા પ્રયત્ન કરો। જેને સીધી ધાર અને વક્રધાર બંને હોય તેવી વસ્તુ આપણને કીધું છે। તો તેમાં લખવાનું છે તમારે સેટ ઓફ બોક્સ, સેટ ટોપ બોક્સ જે તમારા ઘરે બધાને લગાવેલું છે તે। ત્યાર પછી બીજું લખો કુંજો, પછી પાટલો। આ લોકોને વક્રધાર પણ હોય અને સીધી પણ હોય છે। ચલો લખો સેટ ઓફ બોક્સ, કુંજો અને પાટલો। આ ત્રણેય વસ્તુમાં ગોળ અને વક્ર બંને વસ્તુ હોય છે। ત્યાર પછી એવું કીધું છે કાગળ પ્રવૃત્તિ કરવાની કીધી છે। કાગળનો લંબચોરસ ટુકડો લો, તેના ખૂણા ગણો, હવે તેના એક ખૂણાને વાળો। તો બાળ મિત્રો અહીંયા તમને ચિત્રમાં દેખાય છે, અહીંયાથી આ એક ખૂણો વાળેલો છે, દેખાય છે। પછી કીધું છે હવે તેને કેટલા ખૂણા રહ્યા? તો આપણે એક ખૂણો વાળીશું બાળ મિત્રો તો એને 1, 2 અને 3 ખૂણા રહેશે, બરાબર છે। શું કીધું છે? હવે તેને કેટલા ખૂણા છે? એક ખૂણો વાળ્યા પછી તેને કેટલા ખૂણા છે? તો ગણો તો બાળ મિત્રો। તો જો અહીંયા એક ખૂણો, અહીંયા એક ખૂણો, 2, અહીંયા 3, 4, 5, કેટલા ખૂણા થયા? 1 ને 1 આ 2 ને 1 3, 4, 5 અને 6 ખૂણા થયા, તો અહીંયા આવશે 6। ત્યાર પછી છે કે નીચેના ખૂણાઓ વાળીને તેમને કેટલા ખૂણા મળશે? તો નીચેના ખૂણાઓ વાળીશું તો કેટલા ખૂણા મળશે? તો 2 ખૂણા વાળીશું ને બાળ મિત્રો તો તેમાં 6 ખૂણા આપણને મળશે, અને 3 ખૂણા વાળીશું ને તો 7 ખૂણા મળશે, અને 4 ખૂણા વાળીશું ને તો 8 ખૂણા મળશે, બરાબર છે। તો એમાં લખવાનું છે 2 ખૂણા વાળી એમાં 6 મળશે, 3 ખૂણા વાળી એમાં 7 અને 4 ખૂણા વાળી એમાં 8। આ કાગળને એવી રીતે વાળી શકશો કે તેને માત્ર 3 જ ખૂણા હોય, તેમને ફક્ત 2 ગड्डी વાળવાની છૂટ છે। તો તમને કેવો આકાર મળશે? તો ત્રિકોણ મળશે બાળ મિત્રો। તેમાં લખો ત્રિકોણ। ચોરસ આગળ લઈને આ પ્રવૃત્તિનું પુનરાવર્તન કરો। હવે ચોરસ લઈને પછી એ જ રીતે તમારે કરવાનું, બરાબર છે। ચલો આટલું લખાઈ ગયું બાળ મિત્રો। હવે પાના નંબર તમારે 65 કાઢવાનું છે। તેમાં કહ્યું છે કે તમે ચોરસ કાગળના ટુકડા બધા ખૂણાઓને એવી રીતે વાળી શકશો કે જેથી ખૂણાઓની સંખ્યા તેટલી જ રહે, એવું આપણને કીધું છે। તો હા, જવાબ શું આવશે? હા। ચલો લખ્યો। ત્યાર પછી નીચે આપ્યું છે નીચેનો કોઠો જુઓ અને જે વસ્તુઓને ખૂણા છે તે વસ્તુઓની સામે સાચું કરો, અને વળી તેમાંની દરેક વસ્તુની ધાર અને ખૂણાઓ ગણો। વસ્તુનું નામ, તેને ખૂણાઓ છે, ધારની સંખ્યા,
તેને ખૂણાઓ છે તે લખવાનું છે, બરાબર છે। ખૂણા છે તો હા, અને ખૂણાઓની સંખ્યા તો કે કેટલા ખૂણા છે તે તમારે લખવાનું છે। તો અહીંયા પહેલું આપ્યું છે પાસો, તો હા પાસાને ખૂણા છે, તો તેને ધાર કેટલી છે પાસાને, તો એ આપણે ગણવાની છે। તો પાસાને ધાર હોય 12, તો તેમાં તમારે લખવાનું છે 12। ત્યાર પછી છે બોલ, તો બોલ કેવો હોય, વક્ર હોય, ગોળ હોય, તો તેને ખૂણા ન હોય, તો ત્યાં લખવાનું ના, એમાં બંનેમાં ડેશ ડેશ આવશે। પછી છે રબર, તો રબરને ખૂણા હોય કેમ કે એની ધાર સીધી હોય, કેટલી હોય તો 12, ખૂણા કેટલા હોય તો 8। ત્યારબાદ છે ઈંડું, તો ઈંડું કેવું હોય, ગોળ હોય, તો એને ખૂણા હોય નહીં, આમાં આવશે ડેશ ડેશ। ચલો એટલું લખાયું બાળ મિત્રો। ત્યાર પછી છે કાગળનો ટુકડો, તો કાગળના ટુકડાને સીધી ધાર હોય, સીધી ધાર હોય ને એટલે આવશે હા કે તેને ખૂણાઓ છે। ધાર કેટલી છે તો 4 છે, અને ખૂણાઓ પણ 4 છે। કાગળનો ટુકડાને 4 ખૂણા અને 4 ધાર હોય। ચલો એટલું લખાઈ ગયું બાળ મિત્રો। ત્યાર પછી નીચે કીધું છે કે નીચેની આકૃતિમાં જેમણે ખૂણા છે તેને સાચું કરો, અને આ આકૃતિઓમાં વક્રરેખાઓ પણ છે। તો શું કીધું છે, જેને ખૂણા હોય તેમાં તમારે સાચું કરવાનું છે। તો ચલો કરીશું આપણે, મારી સાથે બધા કરશે। ચલો પહેલું અર્ધવર્તુળ આપ્યું છે તો એને ખૂણા છે, કેમ કે એમાં અર્ધવર્તુળ છે, વક્ર છે અને સીધી રેખાય છે। પછી આને પણ છે, ચોરસ આપ્યું છે એને પણ, આને પણ છે ખૂણા, ને આને પણ ખૂણા છે, બાકી આ જે 3 વસ્તુ છે એને ખૂણા નથી। નીચે આપણને કંઈક એવું પૂછેલું છે બાળ મિત્રો કે માત્ર સીધી રેખાઓ જ વાપરીને તમે એક આકૃતિ દોરી શકો છો કે જેને ખૂણાઓ ન હોય। માત્ર સીધી રેખાઓ જ વાપરીને તમે એક આકૃતિ દોરી શકો છો કે જેને ખૂણા ન હોય, તો ના, શું આવશે એમાં, ના। ચલો લખ્યું બાળ મિત્રો। ત્યાર પછી તમારે પેજ નંબર 66 કાઢવાનો છે। પેજ નંબર 66માં તમારે 10 ગ્રામ બનાવવાનું છે। શું કીધું છે, 10 ગ્રામ। 10 ગ્રામ એ ચીનનો પ્રાચીન કોયડો છે। 10 ગ્રામના ટુકડાઓથી આપણે પ્રાણીઓના, માણસોના અને વસ્તુઓના ઘણા આકારો બનાવી શકીએ છીએ। પુસ્તકના પાછળના ભાગે આ આકૃતિમાં બતાવ્યા પ્રમાણેનો એક ચોરસ તમને મળશે। તેને કાળજીપૂર્વક ટુકડાઓમાં કાપો અને આ 5 ટુકડાઓનો સમૂહ 5 ટુકડાવાળો 10 ગ્રામ કહેવાય છે। જો બાળ મિત્રો એક જ ચોરસ છે, એના 5 ભાગ પાડેલા છે, દેખાય છે તમને, 1 2 3 4 ને 5। નીચેની આકૃતિઓ બનાવવા માટે આ 5 ટુકડાઓનો ઉપયોગ થાય છે। જો બાળ મિત્રો અલગ અલગ આકૃતિઓ બનાવી છે, દેખાય છે તમને, આ પર્વતો જેવું બનાવ્યું છે, પછી આ બીજો આકાર બનાવ્યો છે, દેખાય છે ને, એવી રીતે 5 જ ટુકડાથી અલગ અલગ વસ્તુ, પ્રાણીના ચિત્ર અને પક્ષીના ચિત્ર ને એ રીતનું બનાવ્યું છે। તો અહીંયા આપણે બાળ મિત્રો હવે પાના નંબર 66 પૂરો થયો। હવે પાના નંબર તમારે 67 કાઢવાનું છે। તેમાં કીધું છે કે તમારા સમૂહમાં કેટલા ત્રિકોણ છે અને તેઓ બધા એક જ માપના છે, શોધી કાઢો। નીચે કીધું છે નીચેના આકારો મેળવવા માટે 10 ગ્રામના સમૂહમાં રહેલા 2 નાના ત્રિકોણનો ઉપયોગ કરો। હવે એના પછી ત્રીજું છે કે 10 ગ્રામ સમૂહમાં રહેલા કયા 2 ટુકડાઓ બરાબર એક સરખા છે, તો 2 નંબરનું અને 5 નંબરનું એ સરખું છે। સામેના પેજ ઉપર તમે જોશો 10 ગ્રામ જે બનાવેલો છે તે એમાં 2 નંબરનું અને 5 નંબરના ટુકડા સરખા છે, એક સરખા ત્રિકોણ આપ્યા છે। તો તમારે અહીંયા જવાબમાં લખવાનું છે બાળ મિત્રો 2 નંબર અને 5 નંબર બે સરખા છે।
ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, સમૂહમાંથી 4 અને 5 નંબરના ટુકડા લો અને ત્રિકોણની કઈ બાજુ ઉપર બીજો ટુકડો જોડી શકાશે તે શોધી કાઢો. તો નાની બાજુએ નાની અને મોટી બાજુએ મોટી સાથે જોડી શકાય. શું? નાની બાજુએ નાની, નાની બાજુએ નાની અને મોટી બાજુએ મોટી જોડી શકાય એવું તમારે લખવાનું છે. ત્યાર પછી કીધું છે પાંચમામાં કે ટુકડાઓની નીચેની જોડીઓમાંથી મેળ ખાતી અનુરૂપ બાજુઓ શોધો. તો અનુરૂપ બાજુ કઈ છે એ તમારે શોધવાની છે. એમાં અ આપ્યું છે 1 અને 2 નંબરના ટુકડા. તો 1 નંબરની નાની બાજુએ 2 નંબરની મોટી બાજુ. શું લખવાનું છે? 1 નંબરની નાની બાજુએ 2 નંબરની મોટી બાજુ એવું લખવાનું છે. ત્યાર પછી બમાં એવું લખવાનું છે કે 2 નંબર અને 4 નંબરના ટુકડા. 2 નંબર અને 4 નંબરના ટુકડા કીધું છે તો એમાં તમારે લખવાનું છે 4 નંબરની નાની બાજુએ 2 નંબરની નાની બાજુ. બરાબર છે, એવો જવાબ તમારે લખવાનો છે. ત્યાર પછી છે 1 અને 5 નંબરના ટુકડા. પેજ નંબર 66 પરથી આકૃતિ જુઓ. 1 નંબર અને 5 નંબર. તો 1 નંબર અને 5 નંબર એ અપ્રમાણે જ લેવાનું છે. 1 નંબરની નાની બાજુ, 2 નંબરની મોટી બાજુ એ રીતે. પછી ડ છે 2 અને 5 નંબરના ટુકડા. તો ટુકડા 5ની મોટી બાજુ સાથે ટુકડો 2ની મોટી બાજુ અને ટુકડા 5ની નાની બાજુ સાથે ટુકડા 2ની નાની બાજુ જોડવાની છે. બરોબર છે. ત્યાર પછી આપ્યું છે 7 ટુકડાનો 10 ગ્રામ. અહીં 7 ટુકડાનો 10 ગ્રામનું ચિત્ર છે. તમે તેને કેટલા રસપ્રદ આકારો બનાવવા માટે કાપી શકશો અને જુદી જુદી રીતે તેમને સાથે મૂકી શકશો. તો કેટલા ભાગ પડ્યા છે બાળ મિત્રો? 7. 1 2 3 4 5 6 ને 7 દેખાય છે ને તમને ચિત્રમાં? ત્યાર પછી તમારે પેજ નંબર 68 કાઢવાનું છે. એમાં તમારે આવી રીતે એના આ આકારો બનાવવાનો પ્રયત્ન કરવાનો છે. હવે એવું કીધું છે કે માત્ર અહીં લખેલા ટુકડાઓનો ઉપયોગ કરીને નીચેના આકારો બનાવવાનો પ્રયત્ન કરો. માત્ર ત્રિકોણનો ઉપયોગ કરો. માત્ર ત્રિકોણનો જ ઉપયોગ તમારે કરવાનો છે. તો એમાં આપણે કઈ રીતે કરીશું બાળ મિત્રો? તો એમાં આપણે પહેલાં તો અહીંયા આવી રીતે બનાવીશું. અહીંયા આપીશું 1 નંબર, અહીંયા આપીશું 6, અહીંયા આપીશું 7, અહીંયા આપીશું 3 અને અહીંયા 5. ચલો આવી રીતે કરો. તો પહેલા નંબરમાં ચલો કર્યું. ત્યાર પછી બીજું છે એમાં 1 2 અને 3 અને 5 ટુકડાઓનો ઉપયોગ કરવાનો છે. તો ચલો તેમાં આપણે બનાવીશું. ચલો આવી રીતે બનાવો. અહીંયા 1 નંબર આપો, અહીંયા 2, અહીંયા 3, અહીંયા 5. ઉપર જેટલા કીધા છે ટુકડાઓ એટલા જ આપણે જોડ્યા અને આવી રીતે બનાવીએ. ચલો થઈ ગયું બાળ મિત્રો. ત્યાર પછી ત્રીજું નંબર. ચલો ત્રીજા નંબરમાં બનાવીશું. માત્ર 2 જ ત્રિકોણનો ઉપયોગ કરવાનો છે. તો 6 અને 7. ચલો બનાવી બાળ મિત્રો. ત્યાર પછી 4 નંબર. 1 2 3 4 અને 5 ટુકડાઓનો ઉપયોગ કરીને. તો ચલો આપણે બનાવીશું. એક 2
3, 4 અને 5 થઈ ગયું. આવડે બાળ મિત્રો? તો અહીંયા આપણે પાના નંબર 68 સુધી ભણી ગયા છીએ. હવે પછીના વિડીયોમાં આપણે પાના નંબર 59 થી શરૂ કરીશું. જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો.